આર્ય દર્શનોમાં જ્યાં જ્યાં જ્ઞાનની આરાધના થતી હોય છે ત્યાં ત્યાં એવી પ્રથા છે કે જ્ઞાન આરાધનાની શરૂઆત પ્રાર્થનાથી કરવી. એ પ્રાર્થના શું છે? કોઈ આયોજન અંતર્ગત નથી, સાધના અંતર્ગત છે. એક વ્યક્તિ અપોઇન્ટમેન્ટ લીધી, એને કંઈ નિત્યક્રમ માંગ્યો, મેં એને પ્રાર્થના આપી. એટલે એને તરત પ્રશ્ન કર્યો, સાહેબ પ્રાર્થનાનું ફળ શું છે? પ્રાર્થના કઈ રીતે સાધના છે? પ્રાર્થનામાં શ્રદ્ધા જ રાખવાની છે કે અનુભવ પણ છે? પ્રાર્થના ખરેખર કોઈક સાંભળે છે? પ્રાર્થનાનું સાયન્સ શું છે? જો પ્રાર્થના ફળ આપતી હોય, સફળ હોય, તો પ્રાર્થનાનું સાયન્સ શું છે? પ્રાર્થના કઈ રીતે સાધના કહેવાય? પહેલાં તો મેં શરૂ એને એ કર્યું, મેં કીધું એક નાનકડું બાળક હોય, હજી પેલું ઘોડિયાવાળું બાળક હોય, એકદમ નાનું ઇન્ફન્ટ. રાત્રે એ રડે ને, બાપને ખબર નહીં પડે કેમ રડે છે, એને એટલું જ ખબર પડે કે એ ડિસ્ટર્બ કરી રહ્યો છે. અને માને પૂછવું ના પડે. માને બરાબર એ રુદન પરથી ખબર પડે કે અત્યારના નેપી ચેન્જ કરવાનું અવસર છે, કે એને દૂધ પીવડાવવાનો અવસર છે, કે એક્ઝેક્ટલી દવા આપવાનો અવસર છે. એના રુદન પરથી માને ખબર પડી જાય, માને પૂછવું ના પડે. માને ખબર પડે, બાપ શોધવાનો પણ પ્રયત્ન ના કરે. મેં કીધું જો બાળકના રુદન પરથી એક સામાન્ય સાધારણ માને ખબર પડી જતી હોય કે એને શું જોઈએ છે, તો આપણે આવડું બધું જુદા જુદા રાગમાં ને જુદા જુદા ભજનો ને જુદી જુદી પદ્ધતિ કરવાની શું જરૂર છે? એક આપનું રુદન શું આપણી માને ખબર ના પડે, ભગવાનને ખબર ના પડે, સદગુરુ મૈયાને ખબર ના પડે? તો આ તર્ક તો છોડી જ દે, આ વિકલ્પ પણ છોડી દે કે પ્રાર્થના કોઈને સંભળાવવા માટે કરીએ છીએ. આ તો તું છોડી દે. કારણ કે સંભળાવીને જો એ કેટર કરવાનો હોય તો એ સંભળાવવા લાયક તત્વ નથી. એની પાસે પ્રાર્થના જો તારા શબ્દથી જ એને ભાન પડવાનું હોય તો એ ભગવાન જ નથી. પહેલાં મેં પૂછ્યું કે આ વાત પહેલાં બાજુ પર મૂકી દે કે સંભળાવવા માટે છે, અને જો સંભળાવવાનું હોય તો કેટલું અંતર છે એ ગણતરી કરવી પડે પહેલાં. કંઈક સંભળાવ્યું તને? નહીં, મારે એને સંભળાવવું હોય તો મારે થોડું જોરથી બોલાવવાનું, અને મારે પહેલાંને સંભળાવવું હોય તો મારે ચિલ્લાવવાનું. તો પહેલાં તો જો સંભળાવવાનું જ હોય, અંતર શોધવું પડશે ને. જો સંભળાવવું હોય તો અંતર નક્કી કરીને બાજુમાં હોય તો સોફ્ટલી કરવાનું, અને દૂર હોય તો જરા લાઉડલી કરવાનું. આખી પ્રાર્થનાની શૈલી બદલાઈ જશે. પ્રાર્થનાથી બે લાભ થાય છે, મેં એને સમજાવ્યા. બે લાભ. મન કેટલા પ્રકારના છે? બે. કોન્શિયસ માઇન્ડ, 1/8 પાર્ટ ઓફ યોર માઇન્ડ, એન્ડ 7/8 પાર્ટ ઓફ યોર માઇન્ડ સબકોન્શિયસ માઇન્ડ. આ પ્રાર્થના તમારી કેમ નિષ્ફળ ગઈ છે અત્યાર સુધી, અને પ્રાર્થના કેમ સફળ કરવાનું, એ વાત તમને આમાંથી સમજાઈ જશે. બે ફાયદા થાય, એક કોન્શિયસ માઇન્ડને, એક સબકોન્શિયસ માઇન્ડ. કોન્શિયસ માઇન્ડને જ્યારે ફાયદો થાય ને તો ત્યારે યુ ફીલ અ ડિફરન્સ ઇન યોર ભાવ લેવલ એટ ધેટ ટાઈમ. ભલે થોડા ટાઈમ માટે. આઈ એમ સેઇંગ ધેર વોઝ એન એલિવેશન. તમે તમારી ભાષામાં એલિવેશન કહો, પોઝિટિવ ફિલિંગ્સ કહો, કનેક્શન કહો, શાંતતા કહો, આ બધું જ કોન્શિયસ માઇન્ડના ટ્રાન્સફોર્મેશન્સ છે. ટેમ્પરરી ઓર પરમેનન્ટ. વાય? હાઉ? યોર પ્રાર્થના ક્રિએટ્સ વાઇબ્રેશન્સ. બરાબર યથાર્થ રીતે જો પ્રાર્થના, યથાર્થ હું પહેલાં જ બોલી લઉં છું, એક જે વાઇબ્રેશન્સ નીકળે ને એનાથી એનર્જી પ્રોડ્યુસ થાય. એનો એક એક્ઝામ્પલ આપું. તમે ક્યારે પણ કોઈ લેબરર્સને કામ કરતા જોયા છે? જ્યારે પેલા 5-7 ભેગા થઈને પથ્થરને કશે ચડાવવાનું હોય ત્યારે એ લોકો કેવી રીતે ચડાવે, તમને કોઈને ખ્યાલ છે? એ લોકો એક અવાજ કરે, હે, આમ કરીને બધા જ સાથે ઉપાડે. આવું કાંઈ કરે. હવે આ કાંઈ જ નથી, આખી પ્રાર્થના નથી. પણ આ જે રીતે આ અવાજ, આ ધ્વનિ થાય છે, ઇટ ક્રિએટ્સ વાઇબ્રેશન્સ ઇન યોર બોડી, ઇન યોર માઇન્ડ. અને એના કારણે જાણે
વધુ કંઈક ઉચકવાની શક્તિ તારામાં એનો સંચાર થાય છે, ભલે થોડી ક્ષણ માટે, અને એમાં એ તરત ખેંચી લે છે. આ વાત તમને બરાબર ખબર છે? આવું તમે પણ નાનું મોટું કામ હોય, કોઈક વાર આમ જાનું કોઈ બેગ ઉપાડવાની હોય ને એરપોર્ટ પર, તો તમે આમ કરીને કરો અને કંઈક શક્તિ સંચાર એક ક્ષણ માટે થાય, એટલી વારમાં બેગ ઉચકાઈ જાય, પછી એવરીથિંગ ઇઝ ઇઝી. હા, સો સમવેર યથાર્થ રીતે થાય, જેને હું સર્કિટ્સ કહું, કેટલી વાર વાઇબ્રેશન્સ કહું, જેનાથી એનર્જી સંચાર, જેનાથી કોન્શિયસ માઇન્ડની સ્ટેટ બદલાય. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ વોટ આઈ એમ સેઇંગ? હા, આપણે સાયન્સમાં ફિઝિક્સ ક્લાસમાં શીખવાડેલું પેલું ટ્યુનિંગ ફોર્ક હોય, અને આમ કરેલા આમ આમ વાઇબ્રેટ થાય, અને એના ઉપરથી શું રેઝોનન્સ, ને રેઝોનન્સના આધારે શું ટ્યુનિંગ ફોર્ક, એમ કરીને ઘણી ઘણી ચીજો કેમ થઈ રહી છે એ આપણે સમજાવવામાં આવ્યું હતું ફિઝિક્સ ક્લાસમાં. પણ એ એવી રીતે એની મૂવમેન્ટ થવી જોઈએ કે ઇટ ક્રિએટ્સ વાઇબ્રેશન્સ, જેના કારણે બીજી ચીજ હલવા લાગે. એમ તારી જીભ દ્વારા નીકળેલી ચીજમાં એવા વાઇબ્રેશન્સ એમ ઉત્પન્ન થવા જોઈએ કે જે તારા કોન્શિયસ માઇન્ડના જે વેવ્સ છે ને એમાં ફેરફાર લાવી દે. આમ છે તેને આમ કરી દે. એકદમ તમને સમજાય એવી વાત કરું કે જેમાં કોઈ શ્રદ્ધા નહીં, તમે સમજો અને તમે નેક્સ્ટ ભજનમાં ટ્રાય કરી જુઓ. કેટલી વાર પેલું બી ના હોય, શું કહેવાય, પેટી કે છે એ બી, પેટી ના હોય, તબલા ના હોય, કશું ન હોય, અને આપણે કે વાહ શું ભક્તિ હતી, અને ક્યારે બધું જોઈને એમ થાય કે ઓકે ઇટ વોઝ નાઇસ, પણ ઇટ ડીડ નોટ ટેક મી ઇન્ટુ અ ટ્રાન્સ. મીન્સ it was good to the ears, but it did not turn out to be meditative. પણ ટ્રાન્સ માટે it has to be sung in a proper way. કોઈ પણ ચીજ, ઓમ હોય, ગઈકાલે હું કહેતો તો, મેં કીધું જો એક તમે બોલો અલ્લાહો અકબર, આમ બોલો, કોઈ વાઇબ્રેશન નથી. અલ્લાહો અકબર, આ જો આ રીતે લીધું ને, તમારી અંદર સર્કસ ફાર્મ થશે. આમ નીચે જઈને જ્યારે આમ નાભીમાંથી નીકળે, તમે ટ્રાય કરતા ભાઈ ગાઈ શકો, આવું કઈ બોલી શકો? અલ્લાહુ અકબર. તમે કોઈ અલ્લાહમાં માનો છો? કોઈ બી અલ્લાહના પૂજક છો? નો. પણ થયું કંઈ, આમ તરત તમને આંખ બંધ કરવાનું મન થયું, સમથિંગ હોલ્ટ જોલ્ટ જે કહેવાતું હોય કંઈક થયું, તમે જે વિચારતા હોય એક ક્ષણ માટે અટક્યું, અને યુ વોન્ટેડ ટુ ગેટ લીન ધેર, એવું કંઈક થયું. સી એક ઓમ, અને એક નાભીમાંથી બોલો. Anything. See, something happened. You see the difference? It's not blind faith. આ જે રીતે બોલાય છે ને એમાં વાઇબ્રેશન્સ એમિટ થયા છે. It produces energy which is holding my conscious mind. And if it goes on holding, I'm in a trance. જો આવું 5-7 મિનિટ ચાલે ને તો મારા આગના ચક્રમાં ફેર પડવા લાગે, કંઈક એવી સ્થિરતા આવે, હું આંખ ખોલું ત્યારે મને જગત જરા નવું જુદું ભાસવા લાગે. મંત્ર માટે કોઈ દિવસ સે નથી થતું, બિકોઝ શબ્દ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. એ જે રીતે એનું ચેન્ટિંગ થવું જોઈએ એ રીતે ચેન્ટિંગ થાય તો સકેત બને. ત્યારે અમે 12 કલાક 14 કલાક કરતા સજાત સ્વરૂપ પરમગુરુની ધૂન, બટ ઇટ વોઝ ચેન્ટિંગ, ઇટ વોઝ નોટ સ્પીકિંગ, સેઇંગ. એકવાર એ સર્કિટ્સ બનાવતા થઈ જાય અને એ એનર્જી અને એ વાઇબ્રેશન્સ ક્રિએટ કરે ને પછી તમને ખબર જ નહીં પડે 1 કલાક ગયો, 2 કલાક ગયો, 4 કલાક ગયો, કેટલી વખત હાથમાંથી લોહીની ધારા નીકળે. કારણ કે જ્યારે પેલું ઇન્સ્ટ્રુમેન્ટ સાથે કરતા અમે ખંજરી કે કાંઈ હોય તો આમ કરતાં કરતાં કોઈ વાર એ લાગી જાય, પેલી એના શું કહેવાય, કુકડી શું કહેવાય એનું, એનાથી લાગી જાય જે પેલું મેટલનું છે, અને હાથમાંથી લોહી નીકળે. Somewhere you are so engrossed કે you cannot keep your ઉપયોગ here. જેમાં તાકાત વધારે વાઇબ્રેશન્સ ઊભી કરવાની હોય ત્યાં તમારું મન ખેંચાશે. અને એટલે જ સંતના સાનિધ્યમાં ભક્તિ કરવાની કેમ કંઈક ઓર મજા આવે, એનર્જી ફીલ. It's not only like finishing your nityakram, you have to experience that energy. તો પહેલો લાભ શું? Conscious mind changes its levels if the thing is done properly and there is an energy, vibrations, energy, etc. હોય તો. બીજું છે conscious mind when it's uttering a prayer
ઓર chanting, એટલે તમારી જીભ કરે છે અને તમારું મન જોડાયેલું છે. It starts programming your subconscious mind. Prayer, પ્રાર્થના is not from a mouth to a ear. તમારા મુખથી ભગવાનના કાન સુધી પહોંચવાની કોઈ વિધિ નથી, પરંતુ પ્રાર્થના કોન્શિયસ માઇન્ડથી સબકોન્શિયસ માઇન્ડ સુધીનું અંતર કાપવાની વિધિ છે. બરાબર સમજી લો. હવે કોઈ સામે હોય કે કોઈ સામે ના હોય, હવે આ બધું કેટલું ગૌણ થતું જશે. કારણ કે વેન યુ નો કે બાય ધીસ પાર્ટ, ધીસ ભજન, ધીસ ચેન્ટિંગ, યુ હેવ ટુ પ્રોગ્રામ યોર સબકોન્શિયસ માઇન્ડ. દેટ ઇઝ, આ સબકોન્શિયસ માઇન્ડ ઇઝ વેરી મચ કન્ડિશન્ડ એન્ડ પ્રોગ્રામ્ડ. પુરુષોએ આ વાત અનુભવી છે કે ક્યારેક સી યોર વાઇફ ઇઝ બિઝી વિથ સમ વર્ક એન્ડ યુ આર હેવિંગ ટી, અને એમાં શુગર ઓછી હોય, and you are asking your wife for sugar, તો કે હું જરા આ કામ કરું છું, તમે જરા રસોડામાંથી લઈ લો. Have you realized you go to the kitchen, you open that cupboard, તમે શેલ્ફ ઉપર બી દ્રષ્ટિ કરો અને તમે પછી રસોડામાંથી બૂમ પાડો, ક્યાં છે, મને મળતી નથી. આવું પોસિબલ છે? આવું બને છે? પછી પેલી કિચનમાં આવે ને કે આ શું છે, અને તમારી આંખ સામે હોય એ બોલ. આવું પોસિબલ છે કે નહીં? વાય? બિકોઝ યોર સબકોન્શિયસ ઇઝ પ્રોગ્રામ કે આટલા મોટા રસોડામાંથી મને મળશે જ નહીં, અને જેનું સબકોન્શિયસમાં નહીં મળે એને નહીં જ મળે. મને નહીં આવડે એને નહીં જ આવડે. હું નહીં કરી શકું એ નહીં જ કરી શકે. કારણ કે 7/8 ઓફ યોર માઇન્ડ ઇઝ સેઇંગ નહીં થાય, સમકિતાબોમાં નહીં થાય, એને નહીં જ થાય. સો દેટ પ્રોગ્રામિંગ, જો તમે એમ કહો ને કે એક 25,000ની નોકરી મળે ને, 25,000 ઇઝ ટુ લેસ, 50,000 રાખીએ, ચાલો 50,000ની નોકરી મળે ને તો આઈ એમ હેપી. અને તું જ્યાં શોધવા જશે ને, તને માત્ર 50,000ની નોકરીવાળા જ વાત સાંભળવામાં આવશે, એ જ મળશે. વાય? બિકોઝ યોર સબકોન્શિયસ ઇઝ પ્રોગ્રામ કે 50,000 વાળી નોકરી, 50,000, તો તને 1 લાખ વાળી દેખાશે જ નહીં. 25-50 જેવી હોય તારું એ દેખાશે. સી હાઉ ઇટ ઇઝ પ્રોગ્રામ, સબકોન્શિયસ પ્રોગ્રામિંગ. આવી રીતે વોરેન બફેટ વોઝ આસ્ક્ડ, નો, હાઉ ટુ બીકમ રિચ? યુ આર અ રિચ પર્સન, or maybe the richest person. How does one become rich? He's saying first start feeling rich. Feeling, being પછી પહેલા feeling. How does one start feeling rich? By being grateful for whatever he has got at that time. બહુ થોડું છે હમણાં તમારી પાસે, સમજો 50,000 રૂપિયા છે, બીજું કાંઈ છે ને, 5-25 કરોડ નથી. ફર્સ્ટ બી ગ્રેટફુલ. Because this is the message you are sending, you are programming your subconscious mind. અનંત ઉપકાર છે, 50,000 રૂપિયા છે. That does not mean you don't try for betterment, but there is no regret, there is no complaint, there is no ફરિયાદ. એટલે તમારું સબકોન્શિયસ પોઝિટિવ થતું જાય છે. મારું એટલું જ કહેવું છે કે યથાર્થ રીતે થાય તો જ માઇન્ડ લેવલ્સ બદલે, જેને તમે એલિવેશન કહો, અથવા તો અંતર્મુક્તા કહો, ડેપ્થ વધી કહો, કોઈ વાર ડીપ કહો, કોઈ વાર હાઈ કહો, કોઈ વાર બિયોન્ડ કહો. આ તમારા 3 શબ્દ છે, બિકોઝ યુ ડોન્ટ નો વોટ ઇઝ હેપનિંગ ટુ યુ. સમથિંગ બ્યુટિફુલ ઇઝ હેપનિંગ, સો સમટાઈમ્સ સે કે ઇટ ઇઝ ટેકિંગ મી ટુ હાયર લેવલ્સ. કેટલી વાર કે ઇઝ ટેકિંગ મી ટુ ડીપર લેવલ્સ. કેટલી વાર તમે જ કહો કે ઇટ ટેક્સ યુ બિયોન્ડ યોર સેલ્ફ.